ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું રાજગરાના લાડુ અને ચીક્કીની રેસીપી। તો ઘરે રાજગરાની ધાણી ફોડવાની પરફેક્ટ રીત સાથે ખાવામાં એકદમ ક્રિસ્પી અને પોચી આ રાજગરાની ચીક્કી તમે માર્કેટ કરતાં ઘણી સસ્તી અને ચોખ્ખી ઘરે જ બનાવી શકો છો। તો પરફેક્ટ લાડુ અને ચીક્કી બનાવવાની રીત સાથે રેસીપી બનાવવાનું શરૂ કરીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો। તો હવે એકદમ માર્કેટ જેવી રાજગરાની ચીક્કી અને લાડુ બનાવવા માટે મેં અહીંયા એક બાઉલ રાજગરો લઈ લીધો છે અને આ રીતનો રાજગરો તમને કોઈ પણ કરિયાણાવાળાની દુકાનમાં એકદમ આસાનીથી મળી જશે। તો અહીંયા મેં જેટલો રાજગરો લીધો છે સામે એટલા જ પ્રમાણમાં ઝીણો સમારેલો ગોળ લઈ લીધો છે। તો તમે જેટલો રાજગરો લો સામે એટલા જ પ્રમાણમાં તમારે ગોળનો ઉપયોગ કરવાનો છે। તો રાજગરાની ચીક્કી અને લાડુ બનાવવા માટેનું આ એકદમ પરફેક્ટ માપ છે। તમારે પાયા માટે જેટલો રાજગરો લો સામે એટલો જ ગોળનો ઉપયોગ કરવાનો છે। તો હવે સૌથી પહેલાં તો આપણે રાજગરાની ધાણી ફોડીને તૈયાર કરીશું। તો હવે ધાણી ફોડવા માટે મેં અહીંયા ગેસ ઉપર મીડિયમ સાઇઝની પેન રાખી દીધેલી છે અને સાથે જ આપણે આ રીતે ગેસની પાસે કોઈ પણ એક મિક્સિંગ બાઉલ કે કોઈ પણ પ્લેટ રાખી દઈશું। તો હવે સૌથી પહેલાં તો આપણે પેનને એકદમ સારી રીતે ગરમ કરી લઈશું અને આ રીતે પેન ગરમ થઈ જાય એટલે હવે ગેસની આંચ આપણે સ્લો કરી દઈશું અને આપણે જે રાજગરો લીધો હતો તેમાંથી 1 ટેબલ સ્પૂન જેટલો રાજગરો આપણે પેનમાં ઉમેરીશું। અને હવે આ રીતે રાજગરો પેનમાં ઉમેરી દીધા પછી આપણે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ સાઈડ રાખીશું અને આ રીતે તેને ચમચાથી હલાવતા જઈશું અને મીડિયમ ટુ સ્લો ગેસની ફ્લેમ પર જ આપણે ધાણી ફોડીશું। તો તમે જોઈ શકો છો આ રીતે એકદમ મસ્ત આપણી ધાણી ફૂટવા લાગી છે। તો હવે આ રીતે આપણી ધાણી ફૂટવા લાગી એટલે ફરીથી આપણે ગેસની આંચ એકદમ સ્લો કરી દઈશું અને સ્લો ગેસની ફ્લેમ પર જ આપણા રાજગરાને એકદમ સારી રીતે હલાવતા જઈશું એટલે એકદમ મસ્ત આપણી ધાણી ફૂટીને તૈયાર થઈ જશે। તો આ ધાણી એકદમ ઝડપથી બળવા લાગે છે એટલે તમારે આ પ્રોસેસ એકદમ સ્લો ગેસની ફ્લેમ પર જ કરવાની છે। તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે આપણી ધાણી ફૂટી ગઈ છે। તો તરત જ તમારે જે આપણે મિક્સિંગ બાઉલ ગેસની પાસે રાખેલો તેમાં આ રીતે ઉમેરી દઈશું અને ફરીથી આપણે તેમાં 1 ટેબલ સ્પૂન જેટલો રાજગરો ઉમેરીશું। સ્લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર ફરીથી આપણા રાજગરાને આ રીતે ચલાવતા જઈશું। તો અહીંયા તમે કોઈ પણ કડાઈમાં કે પેનમાં બનાવતા હોય અને ઉપર તમારે કોઈ પણ પ્લેટ કે પછી ઢાંકણ ઢાંકીને ધાણી ફોડવી હોય તો એ રીતે પણ તમે ફોડી શકો છો, પણ તમારે ગેસની પાસે કોઈ પણ એક વાસણ તૈયાર રાખવાનું જેના લીધે આપણો રાજગરો બિલકુલ પણ બળી ના જાય અને તરત જ તમારે જ્યારે ધાણી ફૂટી જાય ત્યારે એ વાસણમાં તમારી ધાણીને ટ્રાન્સફર કરી લેવાની। તો તમે જોઈ શકો છો એકદમ મસ્ત આપણી બધી જ ધાણી ફૂટીને તૈયાર થાય છે। તો આ રીતે બધી જ ધાણી ફૂટી જાય એટલે હવે ફરીથી આપણી ધાણીને જે મિક્સિંગ બાઉલ આપણે ગેસની પાસે રાખેલું તેમાં ઉમેરી દઈશું અને હવે બિલકુલ આ જ રીતે આપણે 1 ટેબલ સ્પૂન જેટલો રાજગરો પેનમાં ઉમેરતા જઈશું અને સ્લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર બધી ધાણી ફોડીને આપણે તૈયાર કરી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો મેં આ રીતે આપણા રાજગરામાંથી બધી જ ધાણી ફોડીને તૈયાર કરી લીધી છે અને એક બાઉલ રાજગરામાંથી આટલી બધી આપણી ધાણી ફૂટીને તૈયાર થશે। તો તમારે વધારે કે ઓછી જે પ્રમાણે ચીક્કી કે લાડુ બનાવવા હોય એ પ્રમાણે તમારે માપ લેવાનું। તો હવે સૌથી પહેલાં તો ચીક્કી બનાવ્યા પહેલાં આપણે આ રાજગરાને ચાળીને તૈયાર કરીશું। તો તેના માટે આપણે આ રીતે એક બાઉલ લઈશું અને તેમાં આ રીતનો એક ચાળણો રાખીશું અને આપણે જે ધાણી ફોડીને તૈયાર કરેલી તે ચાળણામાં ઉમેરીને તેને ચાળી લઈશું। તો ચાળવાથી ફાયદો એ થશે કે આપણે જે રાજગરાની ધાણી ફોડેલી ત્યારે જે રાજગરો ફૂટ્યો નહીં હોય તે આ રીતે આપણે ચાળીશું એટલે અલગ થઈ જશે। તો અહીંયા તમે જોઈ શકો છો આપણે ધાણીને આ રીતે ચાળીશું એટલે જે રાજગરો ફૂટ્યો નથી તે નીચે અલગ થઈ જશે। તો બિલકુલ આ જ રીતે આપણે બધા રાજગરાને ચાળીને તૈયાર કરી લઈશું। તો અહીંયા મેં બિલકુલ આ જ રીતે બધા રાજગરાની ધાણીને ચાળીને તૈયાર કરી લીધી છે અને હવે ચીક્કી અને લાડુ બનાવવા માટે આપણી ધાણી એકદમ તૈયાર છે। તો હવે સૌથી પહેલાં તો આપણે ચીક્કી અને લાડુ માટે ગોળનો પાયો બનાવીને તૈયાર કરીશું। તો તેના માટે ગેસ ઉપર હેવી બોટમવાળી કડાઈ રાખીશું અને હવે આપણે જે એક બાઉલ ઝીણો સમારેલો ગોળ લીધો હતો તે પેનમાં ઉમેરી દઈશું અને હવે સ્લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર આપણા ગોળને એકદમ સારી રીતે ચલાવતા જઈને પહેલાં મેલ્ટ થવા દઈશું
તો તમારે ગોળના આ રીતે એકદમ ઝીણા ઝીણા ટુકડા કરીને જ લેવાના. જો તમે ડાયરેક્ટ ગોળ ઉમેરશો તો ગોળને મેલ્ટ થવામાં વધારે સમય લાગશે અને તમારો પાયો એકદમ કડક થઈ જશે. તો હવે એકદમ સરસ રીતે આપણે પહેલાં શરૂઆતમાં ગોળને એકદમ સારી રીતે મેલ્ટ થવા દઈશું. તો અહીંયા થોડીક જ વારમાં તમે જોઈ શકો છો આપણો બધો જ ગોળ એકદમ સરસ રીતે મેલ્ટ થઈ ગયો છે. તો હવે ગેસની ફ્લેમ આપણે સ્લો રાખીશું અને આપણા ગોળનો હલકો કલર બદલાવા દઈશું અને ત્યાર પછી આપણે પાયાને ચેક કરીશું. તો લગભગ 2 મિનિટ જેવું આપણે ગોળને ચલાવતા જઈશું અને હલકો કલર ચેન્જ થાય ત્યાં સુધી વેઇટ કરીશું. તો અહીંયા થોડીક જ વારમાં તમે જોઈ શકો છો આપણો ગોળનો હલકો કલર બદલાઈ ગયો છે. તો હવે તેને ચેક કરવા માટે બાઉલમાં પાણી લઈશું અને થોડાક ગોળના ટીપ્પા ઉમેરીશું અને ગોળને આપણે 10 થી 15 સેકન્ડ માટે હલકો ઠંડો થવા માટે રાખીશું. તો ત્યાં સુધી આપણા પેનમાં જે ગોળ હોય તેને આપણે કન્ટિન્યુ આ જ રીતે ચલાવતા જઈશું. અને હવે બાઉલમાં જે ગોળ ઉમેરેલો તે ઠંડો થઈ જાય એટલે આપણે પાયાને ચેક કરી લઈશું. તો અહીંયા આપણે ગોળને આ રીતે તમે જોઈ શકો છો તોડીએ તો ગોળ ખેંચાય છે, મતલબ કે ચીક્કી અને લાડુ બનાવવા માટે આપણો પાયો બિલકુલ પણ પરફેક્ટ નથી. તો હવે ફરીથી આપણે 1 થી 2 મિનિટ જેવું ગોળને ચલાવતા જઈશું અને ત્યાર પછી આપણે પાયાને ચેક કરીશું. તો હવે લગભગ 1 થી 2 મિનિટ જેવું થયું છે. હવે ફરીથી આપણે પાયો ચેક કરી લઈશું. તો આ રીતે ગોળના થોડાક ટીપ્પા ઉમેરીશું અને ગોળને હલકો ઠંડો થવા માટે રાખીશું. ત્યાં સુધી આપણે પેનમાં જે ગોળ છે તેને એકદમ સારી રીતે ચલાવતા જઈશું. અને હવે આપણે જે ગોળ બાઉલમાં ઉમેરેલો તે ઠંડો થઈ જાય એટલે તેને ચેક કરીશું. તો તમે જોઈ શકો છો આપણે ગોળને તોડીએ તો આ રીતે થોડોક ઢીલો પણ છે અને એકદમ કડક પણ નથી. તો આ જ રીતનો પાયો તમારો હોવો જોઈએ. તો હવે તરત જ આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને આપણે જે રાજગરાની ધાણી ફોડીને તૈયાર કરેલી તે બધી જ ઉમેરી દઈશું. અને હવે એકદમ ઝડપથી આપણી બધી જ ધાણીને પાયા સાથે મિક્સ કરી લઈશું. તો તમારે એકદમ ઝડપથી આ પ્રોસેસ કરવાની છે, નહીં તો જો તમારું મિશ્રણ ઠંડુ થઈ જશે તો તમારી ચીક્કી બિલકુલ પણ સેટ નહીં થાય. તો અહીંયા તમે જોઈ શકો છો મેં બધી જ રાજગરાની ધાણીને ગોળના પાયા સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લીધી છે. હવે મેં અહીંયા ચીક્કી બનાવવા માટે આ રીતની એક ચોકી લીધી છે. તો તેને આપણે ઘીથી એકદમ સારી રીતે ગ્રીસ કરી લઈશું એટલે આપણી ચીક્કી એકદમ આસાનીથી પ્લેટમાંથી અલગ થઈ આવશે. તો હવે આપણે જે મિશ્રણ બનાવેલું તેમાંથી અડધા ભાગનું મિશ્રણ આપણે આ રીતે ચોકીમાં ઉમેરીશું અને બાકીના અડધા મિશ્રણમાંથી આપણે લાડુ બનાવીશું. અને હવે આ રીતે આપણે મિશ્રણને ચોકીમાં એકદમ સારી રીતે સેટ કરી લઈશું. તો તમારે આ પ્રોસેસ થોડીક ઝડપથી કરવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો ચીક્કી બનાવવા માટે મેં એકદમ સરસ રીતે મિશ્રણને આ રીતે ચોકીમાં સેટ કરી લીધું છે. અને આ મિશ્રણ હલકું ગરમ હોય ત્યારે તમારે તેમાં આ રીતે કટ લગાવી દેવાની છે. જો મિશ્રણ તમારું થોડુંક પણ ઠંડુ થઈ જશે તો તેમાં તમે કટ નહીં લગાવી શકો. તો બિલકુલ આ જ રીતે તમારે નાના કે મોટા જે રીતના પીસ જોઈતા હોય તમારે કટ લગાવી દેવાની. અને આપણી ચીક્કી હલકી ગરમ હોય ત્યારે તમારે આ રીતે બધા પીસને અલગ કરી લેવાના છે. એટલે હલકી ગરમ હોય ત્યારે તમે પીસને થોડાક સેટ કરવા માંગતા હોય તો સેટ પણ કરી શકો છો. તો લગભગ 5 થી 10 જ મિનિટમાં આપણી આ ચીક્કી એકદમ સરસ ક્રિસ્પી થઈ જશે. તો જ્યારે હલકી ગરમ હોય ત્યારે આપણે આ રીતે બધા પીસને અલગ કરી લઈશું. અને હવે જે બાકીનું બચેલું મિશ્રણ હતું તેમાંથી આપણે લાડુ બનાવીશું. તો આ રીતે હાથ ઉપર પાણી લગાવીશું, થોડું થોડું મિશ્રણ હાથમાં લેતા જઈશું અને જે માપના તમારે લાડુ જોઈતા હોય નાના કે મોટા એ માપના લાડુ બનાવવાના. તો તમારું મિશ્રણ જો વધારે પડતું ડ્રાય થઈ ગયું હોય તો તમારે 15 થી 20 સેકન્ડ માટે તેને હાઈ ગેસની ફ્લેમ પર એકદમ સારી રીતે ગરમ કરી લેવાનું. એટલે એકદમ પરફેક્ટ રીતે તમારા લાડુ આ રીતે વળી જશે. અને હાથ ઉપર ગરમ ના લાગે તેના માટે આ રીતે હાથ ઉપર થોડુંક પાણી લગાવવાનું અને લાડુ વાળીને તૈયાર કરી લેવાના. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ મસ્ત આપણા લાડુ વળીને તૈયાર થઈ ગયા છે. તો હવે બિલકુલ આ જ રીતે આપણે બાકીના બીજા લાડુ પણ બનાવીને તૈયાર કરી લઈશું. હાથ ઉપર થોડુંક પાણી લગાવતા જઈશું અને જે માપના લાડુ જોઈતા હોય એ માપના લાડુ વાળીને તૈયાર કરી લેવાના. તો તમે ક્યારે આ રીતે ઘરે રાજગરાની ધાણી ફોડીને લાડુ કે પછી ચીક્કી ના બનાવી હોય તો એકવાર રેસીપી જરૂરથી ટ્રાય કરજો.
અને આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.